નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે ખજૂરનું અથાણું બનાવીશું, જે સ્વાદમાં ખાટું, મીઠું અને તીખું હોય છે. તો ચાલો આજે આપણે અથાણું બનાવીએ. તો અહીંયા મેં 500 ગ્રામ ખજૂર લીધો છે, જે મેં આ રીતે ઠળિયા કાઢી અને શીરું કરી દીધી છે. તો એક બાઉલ લઈ તેમાં આપણે 200 ગ્રામ દળેલી ખાંડ નાખીશું. જેટલી ખાંડ આપણે લીધી છે એ જ માપનું વાડકીથી આપણે લીંબુનો રસ લેશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. થોડીક વાર આપણે હલાવતા રહીશું એટલે બધું બરાબર મિક્સ થઈ જશે. આમાં ખાંડ હંમેશા દળેલી લેવી. આખી ખાંડ નાખશો તો તમને ગળતા 4 થી 5 દિવસ થઈ જશે. અહીંયા મેં 100 ગ્રામ એસકેનો બોળો લીધો છે, જે અથાણા માટે આવે છે તે પણ આમાં ભેળવી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ખજૂર ભેળવી દઈશું. તો આ રીતે બધું મિક્સ કરી લેવું. હવે આને આપણે 2 દિવસ માટે ઢાંકી અને રહેવા દઈશું. તો 2 દિવસ થઈ ગયા છે. તો આપણું અથાણું જોઈ લઈએ. તો આપણું અથાણું સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું ખજૂરનું અથાણું.